अध्यात्म नंद जी, डॉक्टर चंद्रकांत भाई मेहता, भारतीय जनता पार्टी ना प्रदेश अध्यक्ष श्री आर सी फळदू जी, पुस्तक ना प्रकाशक श्री नरेश भाई मोदी अने हमेश भाई मोदी, मारा मंत्रिमंडल ना सौ साथीओ मंत्रीश्रीओ, अमदावाद अने गांधीनगर ना मेयर श्रीओ, सांसद श्रीओ, धारासभ्य श्रीओ, बोर्ड निगम ना चेयरमैन श्रीओ, गांधीनगर जिला पंचायत ना प्रमुख बेन श्री हिना बेन पटेल, मंच पर विराजमान अन्य सौ महानुभाव, उपस्थित सौ आमंत्रित भाइयों बहनों, पत्रकार भाइयों, ए मने हमेशा याद रहेशे पुस्तक। एनी घटनाओ आम तो चार पांच वर्षथी लखायेली पड़ी हती। विचार पण नहोतो क्याने छपावे एवो छे, पण कॉम्प्यूटर मां आ बधुं पड़ेलू हतुं एटले कॉम्प्यूटर ना बधा जाणकारो એટલે મારો પરિવાર સંજય અને અનાર આ બંને આ બધું શોધી કાઢ્યું. મને પણ ખબર નહોતી કે આ બધા પાછલા બારણે આ પુસ્તક છપાવવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. એમાં હમેશભાઈ જોડાયા અને પુસ્તક તૈયાર થયું ત્યારે એની પ્રત જોવા માટે મને મોકલી આપી. મેં પણ ફરી ફરી વાંચ્યું કે આ છપાવા જેવું છે ખરું. થોડાક મિત્રોનો અભિપ્રાય પણ લીધો અને અંતે હકારમાં પરિણમ્યું અને આજે આ બે મહાપુરુષોના દ્વારા એનું વિમોચન થયું છે. મિત્રો, પ્રસંગો તો ઘણા બધા છે અને બનતા પણ હોય છે અને એ એકલા મારા જીવનમાં જ બન્યા છે એવું નથી હોતું. આપ સામે બેઠા છો, મંચ ઉપર બધા બેઠા છે, એ બધાના જીવનની અંદર કોઈ ને કોઈ સારા પ્રસંગો બનતા જ હોય છે અને એવા પ્રસંગો લખાતા પણ હોય છે, વંચાતા પણ હોય છે અને કોઈ એની અંદરથી પ્રેરણા લઈને આગળ પણ વધતું હોય છે. 30 વર્ષનો મારો શૈક્ષણિક અનુભવ, સાયન્સ ટીચર તરીકે અને પ્રિન્સિપાલ તરીકેનો, અને ત્યાર પછી 10 વર્ષ શિક્ષણ મંત્રી તરીકેનો, એટલે લગભગ 75% જેટલી વસ્તી મહિલાઓની ને બાળકોની, એની સાથેનો સીધો સંપર્ક મહિલા બાળ કલ્યાણ વિભાગ અને શિક્ષણ વિભાગ દ્વારા આવ્યો. લગભગ 2 લાખ કરતા વધારે શિક્ષકો સાથેનો નાતો બન્યો આને કારણે. શાળાઓમાં જાઓ તો ગામના લોકો પણ મળતા હોય, ગામના લોકો મળતા હોય ત્યારે ફરિયાદો પણ કરતા હોય ને સારી બાબતો પણ આપણી સમક્ષ મૂકતા હોય. પણ 2 બાબતો એમાંથી હંમેશા જોતી, એક છે જો કોઈ ગ્રામજનો શાળા વિશે કોઈ વાત કરે કે આમ એ થઈ રહ્યું છે, શિક્ષકો અનિયમિત છે, ફલાણું ઢીકણું, તો એને કેવી રીતે સુધારવું એના માટેનો પ્રયાસ એક બાજુ આપણે કરતા રહ્યા અને બીજી બાજુએ કોઈ સારી ઘટનાઓ, કોઈ સારા પ્રોજેક્ટ્સ શિક્ષકોએ લીધા હોય અને એના સારા પરિણામો આવ્યા હોય તો એ જુદી જુદી શાળાઓમાં જુદા જુદા સમયે સભાઓમાં યા તો શિક્ષકોની વચ્ચે મૂકવાનું કામ પણ એની સાથે સાથે થતું હતું. મિત્રો, સારી બાબતોનો હંમેશા પ્રચાર અને પ્રસાર થવો જોઈએ
એ આપણી ગળથૂથીમાં નથી મિત્રો. અપ્રિય ઘટનાઓ અથવા કોઈ નેગેટિવ બાબતો નો જેટલો વિસ્તાર થાય છે, જેટલો પ્રચાર થાય છે, એના દસમા ભાગનો પ્રચાર પણ સારી બાબતોનો સમાજની અંદર નથી થતો. કોઈ પણ જગાએ તમે નહીં એને જોઈ શકો. કારણ મને એ નથી સમજાતું કે આપણે આવું બધું શું કામ નથી કરતા. મને આજે અહીં જયારે બતાવતું હતું કે એકતા યાત્રા, એકતા યાત્રાની એક ઘટના એટલા માટે હું તમારી વચ્ચે મૂકું છું કે બેન ભણેલી હોય કે અભણ હોય, એક રાષ્ટ્ર ભાવના એનામાં કેવી રીતે જાગૃત થાય છે એની આ ઘટના છે મિત્રો. મેં કઈ લખી નથી, ભવિષ્યમાં શું થશે ખબર નથી. આપણે બધા જાણીએ છીએ કે 1992 ની અંદર ભારતીય જનતા પાર્ટીએ એકતા યાત્રાની શરૂઆત કન્યાકુમારીથી કરી. લગભગ 45 દિવસના પ્રવાસ પછી એ શ્રીનગરના લાલ ચોકમાં 26મી જાન્યુઆરીએ સવારે 9 વાગે ધ્વજ વંદન એટલે કે ધ્વજ ફરકાવવા માટે જવાનું હતું. કારણ આતંકવાદીઓ એક ચેલેન્જ દેશના વડાપ્રધાન સમક્ષ કરી હતી કે તમારામાં તાકાત હોય તો 26મી જાન્યુઆરી અહીં આવીને રાષ્ટ્રધ્વજ ફરકાવજો. અને એ વખતે કેવી પરિસ્થિતિ હતી એ આપણે બધા જાણીએ છીએ. કાશ્મીરમાં હિન્દુઓની સ્થિતિ કેવી હતી, હિન્દુ બહેનો ભાઈઓ ઉપર કેવા અત્યાચારો થતા હતા, કેવી પરેશાનીઓ થતી હતી, કેટલી લૂંટાઈ લેવામાં આવ્યા હતા, હિન્દુ પરિવારોને ભગાડી દેવામાં આવ્યા હતા. આ બધી અતિ ઘટનાઓ હતી એની સામે ભારતીય જનતા પાર્ટી આ એકતા યાત્રા શરૂ કરી હતી. અને એ વખતે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ એ જોશીજી હતા, ડોક્ટર જોશીજી. અને એના એકતા યાત્રાના સારથી આજના વડાપ્રધાન, પરંતુ એ વખતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મહામંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા મિત્રો. એનું આયોજન આ બધું જ એમના થકી થયું હતું. જ્યારે એકતા યાત્રા ત્યાંથી નીકળીને જુદા જુદા રાજ્યોની અંદરથી પસાર થઈને જ્યારે ગુજરાતની અંદર પ્રવેશ પામી, અને શરૂઆતમાં જ્યારે પ્રવેશ પામી ત્યારે ટ્રાઇબલ આદિવાસી વિસ્તાર હતો, આદિવાસી વિસ્તારની અંદરથી પહેલું જ સ્ટેજ હતું જેમાં એનું સન્માન થવાનું હતું. રથ સુંદર મજાનો હતો, આ રથનો પ્રવેશ થવાનો હતો. એના પહેલા એના પ્રચાર અને પ્રસાર માટે ગુજરાતની અંદર અનેક સ્થાનો ઉપર સંમેલનોનું આયોજન થયું હતું. મહિલાઓના સંમેલનો પણ કર્યા હતા, ભાઈઓના પણ સંમેલનો થયા, અનેક વાતાવરણ બનાવવા માટેની કોશિશ કરી હતી. એવું જ્યાં એનો એન્ટ્રી પોઈન્ટ હતો ત્યાં મહિલા મોરચાના અધ્યક્ષ તરીકે મારે જવાનું થયું હતું. અને ત્યાં અનેક અનેક બહેનો, ટ્રાઇબલ બહેનો આ એકતા યાત્રા અને એના રથની રાહ જોઈને ઊભી હતી. એવું બધા ખેતરમાં જ જતા હતા, એવું હાથમાં દાતરડું, ઘાસ બાંધવા માટેના દોરડા, આ બધું લઈને ઊભા હતા અને રથની રાહ જોતા. અને એકતા યાત્રા શું છે એ પછીની વાત છે, પણ રથ આવવાનો છે અને રથ અમારે જોવાનો છે અને રથની અમારે પૂજા કરવાની છે, એ કલ્પના એમના મનમાં હતી. એવું પત્રકારોની આદતો હોય બધાને પૂછપરછ કરવાની, કેમ આવ્યા છે, કેમ આવ્યા છે, કેમ આવ્યા છે. આ પત્રકારો બધી બહેનોને આગળ જઈને આમ ધરે, જેમ આપણી આગળ ધરે છે ને, જરા બોલો. હું એ બધું જોયા કરતી હતી. બહેનોની સામે એનું માઇક ધરતા હતા કે તમે બધા આવ્યા છો કેમ, તમે બધા આવ્યા છો કેમ. સ્વાભાવિક છે કે બહેનો તો કોઈ દિવસ આવી રીતે બોલી ના હોય એટલે એમને આદત પણ ના હોય. પણ એક 22-25 વર્ષની એક યુવા દીકરી ઉનત બાંધી કે ભણેલી હતી એવું છે, એને એને જવાબ આપ્યો.
એણે એમ કહ્યું કે અહીં રથ આવી રહ્યો છે ને, એ રથના દર્શન કરવા માટે અમે અહીં આવ્યા છીએ. રથ ક્યાં જવાનો છે એ અમને કઈ ખબર નથી, ક્યાં જવાનો છે, પણ અમે એના દર્શન કરવા માટે આવ્યા છીએ. બીજો પ્રશ્ન એમણે પૂછ્યો કે જે બહેનો ઉપર અત્યાચારો ને બધું થઈ રહ્યું છે એ તો કાશ્મીરમાં થઈ રહ્યું છે, અને કાશ્મીર અહીંથી તો 800,000 માઇલ દૂર છે. તમારે એ ઘટનાઓ અને આ ઘટનાઓની નો સંબંધ શું છે? ત્યારે એ બહેને એક સરસ મજાનો જવાબ આપ્યો. એણે એમ કહ્યું કે અમે તો બધા ખેડૂતો છીએ, ખેતરમાં અમે કામ કરને કે વ્યક્તિઓ છીએ, અમે એ ન જાણીએ કે કાશ્મીર ક્યાં આવ્યું છે, કે શ્રીનગર ક્યાં આવ્યું છે, લાલ ચોક ક્યાં આવ્યો છે, એ અમને ન ખબર હોય. પણ અમે એટલું ચોક્કસ જાણીએ છીએ કે અમે જ્યારે ઘાસ કાપીએ છીએ અમારા દાતરડાથી, અને દાતરડાથી જ્યારે ઘાસ કાપીએ ત્યારે અંગૂઠો કપાતો હોય છે, હાથનો કપાય કે પગનો અંગૂઠો કપાય, ત્યારે માત્ર એક અંગૂઠાને ઈજા નથી થતી, અસર નથી થતી, વેદના નથી થતી, આખા શરીરને વેદના થાય છે. એમ દેશના કોઈ પણ ભાગની અંદર જ્યારે આવો અત્યાચાર થતો હોય ત્યારે એ વેદના ત્યાંની બહેનો કે ભાઈઓ અનુભવ કરતા હોય, એ વેદના અમે પણ અહીં અનુભવ કરીએ છીએ. મિત્રો, ઘટના ગમે ત્યાં બને પણ એની અસર પૂરા દેશને થતી હોય છે, અને એટલા માટે અમે આ રથ યાત્રાના દર્શન કરવા માટે આવ્યા છીએ. આ જવાબ એક આદિવાસી બહેને પોતાના કોઠા સુસ્તી આપી. દેશ શું છે કરે નહીં જાણતી હોય, પરંતુ એ ચોક્કસ જાણે છે કે એકનો દુઃખ એ બીજાને અસર કરતું હોય છે, એકની વેદના એ આખા દેશને અસર કરતી હોય છે. આ ભાવ સાથે આ બહેને આ ઘટનાનું વર્ણન કર્યું તમારી સમક્ષ મિત્રો, અને બીજા દિવસે પેપરની અંદર આ ઘટના આવી પણ ખરી. મિત્રો, આ છે દેશ ભાવના, મિત્રો રાષ્ટ્ર ભાવના આનું નામ છે. હવે પ્રશ્ન આપણી સમક્ષ એ ઉપસ્થિત થાય છે કે આપણે આવો કેટલો અનુભવ કરીએ છીએ. મિત્રો, આવો આપણે કેટલો અનુભવ કરીએ છીએ? આપણે ચૂંટાયેલા સદસ્યો છીએ, રાજકારણની અંદર કામ કરતા સદસ્યો છીએ, મંત્રીમંડળમાં પણ આપણે કામ કરીએ છીએ. કોઈ એક વ્યક્તિ જ્યારે તમારી પાસે એની વેદના લઈને આવે છે ત્યારે એ વેદનાનો અનુભવ જ્યારે હું પોતે સ્વયં ન કરી શકું ત્યાં સુધી એની વેદના આપણે દૂર નહીં કરી શકીએ. અને આ કામ આપણા સૌનું છે. મને યાદ છે મિત્રો, એક જ મહિના પહેલા આ ઘટના બની, અને હું આ તમને એટલા માટે કહું છું કે આપણે બધાએ આ જ રીતે જો આપણે કામ કરીશું રાજ્યની અંદર તો કેટલાને ઘેર બેઠા બધી સગવડો પ્રાપ્ત થશે. રાજ્ય સરકાર ગમે તેટલી યોજનાઓ બનાવે મિત્રો, પરંતુ ઘર ઘર સુધી નથી પહોંચે, એ સ્વયં આપણે સ્વીકાર કરવો પડશે. મેં સવારે લગભગ 7 વાગે હું પેપર વાંચતી આવું છું ત્યારે પહેલી મારી નજર કોઈ રાજનીતિ અથવા તો મારું કંઈ આવ્યું છે કે આ આવ્યું છે એના ઉપર પછી જાય છે. પહેલા હું એ જોતી આવું છું કે એવી કોઈ ઘટનાઓ છે ખરી કે કોઈ એક પરિવાર આનાથી મૂંઝવણ અનુભવતું હોય, કોઈ એક પરિવાર આજીજી કરતું હોય કે મારું આ કામ થતું નથી આવું છે, અને એવી ઘટનાઓ આવે છે મિત્રો પેપરમાં. એક ઘટના મેં સવારે વાંચી મિત્રો, ઘટના એ હતી વસાવા પરિવાર પોતાની 8-9 વર્ષ દીકરી અને એને હાર્ટનો પ્રોબ્લેમ. હવે આપણે બધા જાણીએ છીએ કે આ સરકારે 2003 થી ગુજરાતના તમામ બાળકો માટે હાર્ટનો પ્રોબ્લેમ, કિડનીનો પ્રોબ્લેમ અને કેન્સર એના મફતમાં ઓપરેશનો થઈ રહ્યા છે મિત્ર. પરંતુ આ વાત આટલા 12 વર્ષ સુધી પણ ઘર ઘર સુધી નથી પહોંચી. લખાણ એ હતું કે આ વસાવા પરિવાર બાંધકામ ક્ષેત્રે કામ કરતો હતો,
એની દીકરીને હાર્ટનો પ્રોબ્લેમ થયો, ડોક્ટરને બતાવ્યું, ડોક્ટરે કહ્યું 2,50,000 રૂપિયાનો ખર્ચ થશે. એને વિચારાયો 2,50,000 રૂપિયા તો છે નહીં, પણ હું બચત કરીને ભેગા કરું. એટલે એને બચત કરવાની શરૂઆત કરી અને 1,50,000 રૂપિયા ભેગા થયા બચત કરતા કરતા કરતા. બન્યું એવું કે આ 1,50,000 રૂપિયા જે ઘરમાં હતા એ કોઈ રાત્રે ચોરી કરી ગયું. એટલે આ પરિવાર દુઃખી થયું કે હવે મારી દીકરીનું શું, દીકરીનું ઓપરેશન નહીં થાય તો દીકરીને ગુમાવવાનો વારો આવશે. આ ઘટના મેં વાંચી મિત્ર, મેં વડોદરાના આપણા ભરતભાઈ ડાંગર શહેર અધ્યક્ષને ફોન કર્યો સવારે. મેં કહ્યું ભરતભાઈ આ એક માત્ર નગરનું નામ આપ્યું છે, વસાવા પરિવાર છે, આજના પેપરમાં ઘટના આવી છે, આ જ્યાં પણ હોય ત્યાંથી તમે યા પાર્ટીનો કોઈ પણ કાર્યકર્તા જાતે જાય તપાસ કરે સ્થિતિ શું છે જુએ. અને આ તો સરકાર કરે છે ભાઈ એવું છે, અને જરૂર પડે તો અમદાવાદની સિવિલ હોસ્પિટલની અંદર એ આવે એવી વ્યવસ્થા કરો. હું સિવિલ હોસ્પિટલની અંદર કહી દઈશ કે તાત્કાલિક ઓપરેશન કરી અને એને બચાવે. ભરતભાઈ જાતે ગયા, એમની સાથે બેઠા, એને આશ્ચર્ય થયું કે તમે કેવી રીતે આવ્યા. ત્યારે એમણે વાત કરી હશે, એ દીકરીને સિવિલ હોસ્પિટલની અંદર લાવવામાં આવી, ડોક્ટરે એની તપાસ કરી, એના આંખનો પણ પ્રોબ્લેમ હતો, પહેલી સારવાર એની આંખની કરવામાં આવી, ત્યાર પછી એનું ઓપરેશન માટેની ડેટ આપવામાં આવી અને દીકરીનું ઓપરેશન સુંદર રીતે થઈ ગયું અને દીકરી આજે શાંતિથી પોતાની શાળાની અંદર અભ્યાસ કરી રહી છે. ભાઈ બહેનો, આ પ્રસંગ હું એટલા માટે કહું છું, આવી તો કેટલી ઘટના બનતી હશે, શું આપણા હૃદયને સ્પર્શે છે, ખરી સંવેદના થાય છે ખરી. આપણું કામ આ છે મિત્રો, આપણે આમાં કશું જ કરવાનું નથી હોતું મિત્રો. મેં શું કર્યું, મને કોને, એક ટેલિફોન જ કર્યો, બીજું શું કર્યું. હું કઈ જાતે નથી કઈ સિવિલમાં એક ટેલિફોન કર્યો ને એક ટેલિફોન મેં ભાઈ ભરતભાઈને કર્યું, કામ પૂરું થઈ ગયું. આવા અનેક ઘટનાઓ આ પુસ્તકની અંદર લખાયા છે મિત્ર. શિક્ષક, બાળક, ટ્રસ્ટી એને ધ્યાનમાં રાખીને કેટલીક હૃદયસ્પર્શી ઘટનાઓ આ પુસ્તકની અંદર લખાઈ છે. બીજું, ફરવા તો આપણે બધા જઈએ છીએ, સાસણ ગીર હું પેલા કહી છું, નથી ગયો નહીં ભાઈ, પણ જયારે હું શિક્ષણ મંત્રી હતી ત્યારે શિક્ષણની ચિંતા કરતી હતી. હવે જયારે હું મુખ્યમંત્રી બની છું ત્યારે બધા જ વિભાગોની ચિંતા કરું છું. હું જયારે 11મી મે ના દિવસે સાસણગીર ગઈ ત્યારે માત્ર એક કામ માટે ગઈ હતી, સિંહોની વસ્તી ગણતરી થઈ હતી અને એ વસ્તી ગણતરી તેના આંકડા પ્રજા સમક્ષ, દેશ સમક્ષ મૂકવાના હતા અને એટલા માટે કાર્યક્રમ અનુસાર હું કચ્છના સાસણગીરની અંદર ગઈ. સાસણગીરમાંથી હું બે બાબતો શીખીને આવી મિત્ર. એક, જે આગે કદમ પુસ્તકનું વિમોચન થયું, જે વિમોચનની અંદર રસીલા નામની દીકરીને મેં અહીં બોલાવી હતી અને એના હસ્તે પુસ્તકનું વિમોચન કરાવ્યું હતું. અને કદાચ ગઈકાલે મારે જોવાનું રહી ગયું છે ડિસ્કવરી ચેનલની અંદર સાસણગીરની અંદર સિંહોની રખવાળી કરતી કન્યાઓ ના ઉપર ડિસ્કવરી બની છે, ગઈકાલે એ બતાવવાના હતા મિત્રો, એટલે બતાવી હશે એવું છે. એ દીકરીઓને ત્યાં મને મળવાનું થયું. સાહસ કોને કહેવાય, એવી સાહસિક બહેનો દીકરીઓને સાસણગીરમાં મળવાનું થયું. અને ત્યારે મેં નિશ્ચય કર્યો છે કે આવી દીકરીઓ જે જગાએ સાહસપૂર્વક કામ કરી રહી છે એવી દીકરીઓને રાજ્ય સરકાર નવાજે, એવોર્ડ આપે મિત્રો.
અને કા મહિલા બાળ કલ્યાણ વિભાગ પર કમાઈ છું. બીજો ત્યાં જઈએ એટલે સિંહોન તો જોવાની વાત હોય જ એવું છે. એટલે અધિકારીઓ કહ્યું કે આપણે સિંહ દર્શન કરવા જઈએ. તમે તો સિંહ દર્શન કરવા નીકળ્યા, રસ્તાની અંદર બધા નેસ આવ્યા. તો એક નેસની અંદર મેં કહ્યું કે અહીં ગાડીઓ ઉભી રાખો, નેસના લોકોને આપણે મળીએ. નેસના લોકોને ઉતરીને બે પાંચ દસ મિનિટ ત્યાં ભેગા થયા હતા. એમને જરા મળવાનું થયું, કેમ છો આમ તેમ બધું. અને એના પહેલા મેં એક સૂચના આપી હતી કે થોડાક બહેનો ભાઈઓને હું આવું છું ત્યારે ત્યાં ઉપસ્થિત રાખજો. એટલે એમને મળ્યા પછી 3 વાગે કાર્યક્રમ હતો. આ નેસના ભાઈઓને ખાસ કરીને બહેનોને મળવાનો, લગભગ 60-70 જેટલી બહેનો હતી, નેસમાંથી આવી હતી એમના પરંપરાગત કપડામાં. એમની સાથે વાતચીત થઈ. મેં એમને પૂછ્યું કે ભાઈ 18 નેસની અંદર અમારા કોઈ અધિકારીઓ આવ્યા છે, કલેક્ટર, ડીડીઓ, એસપી, કોઈના દર્શન થયા છે તમને? તો ના પાડી. તમને વિધવા પેન્શન મળે છે, બાળકોની શિષ્યવૃત્તિ મળે છે, તમને આ મળે છે, આ મળ્યું છે, આવા અનેક પ્રશ્નો તેમણે પૂછ્યા એમને. ત્યારે એમને કહ્યું કે અમારી કોઈ સગવડ અમારા દેશની અંદર વસતા લોકોને નથી મળી રહ્યો. મેં અધિકારીઓને કહ્યું કે હું 11 જૂને કન્યા શિક્ષા યાત્રામાં આ જ વિસ્તારની અંદર આવીશ, અને એ સમયે 18 નેસમાં તમારે બધાએ જવાનું છે. કલેક્ટર જાય, ડીડીઓ જાય, એસપી જાય, ફોરેસ્ટ વાળા જાય, આદિજાતિ વિકાસ વિભાગ જાય, સંબંધિત બધા જ વિભાગના અધિકારીઓ એક એક નેસની અંદર જાય, ફોર્મ ભરે, એના એના પુરાવાને વગેરે એકત્ર કરે, અને મળવા પાત્ર એમનો અધિકાર એમને આપવા માટેની તૈયારી કરો. 11 જૂનના દિવસે હું ફરી સાસણગીરમાં આવીશ. હું 11 જૂને સાસણગીરમાં ગઈ. 1 મહિના પછી અધિકારીઓ ખૂબ સુંદર કામ કર્યું હતું મિત્રો. બધા જ નેનો લાભ એમને મળે એના માટે એમને પ્રયાસ કર્યો, ઓર્ડર્સ બનાવ્યા, ચેક તૈયાર કર્યા, બધું જ તૈયાર કરી અને બધાઓને ત્યાં એનો મેડિકલ કેમ્પ થાય એના માટે સૂચનાઓ હતી. તો ત્યાં સંજીવની રથ પણ ત્યાં આવ્યો હતો, અને 8 જેટલી મહિલાઓને કેન્સર છે એ પણ શોધ ત્યાં થઈ હતી. 3 વ્યક્તિઓને મોંના કેન્સર નીકળ્યા હતા. અને આ હું 3 વાગ્યા સુધી રોકાઈ ત્યાં સુધી હતું, રાતના 8 વાગ્યા સુધી પણ આ કેમ્પ ચાલ્યો હતો મિત્રો. 1008 ભાઈ બહેનોને મારા હસ્તે ત્યાં એમનો અધિકાર જે કંઈ મળવાપાત્ર હતું એ બધું જ તે એમને અપાવ્યું મિત્રો. વર્ષોના વર્ષો પછી પહેલી વાર સરકાર નેસની અંદર પહોંચી મિત્રો. અધિકારીઓએ કબૂલ્યું, વાત સાચી છે, અમે કોઈ દિવસ ગયા નથી. આવા કેટલા વિસ્તારો હશે કે જ્યાં હજુ સુધી આપણે નહીં પહોંચ્યા હોઈએ. આ જે આખો પ્રોજેક્ટ અધિકારીઓએ સાથે મળીને કર્યો, સિદ્ધિ હાંસલ કરી, એ આખો એ પ્રોજેક્ટ એક સ્કોચ નામનો એવોર્ડ દેશમાં મળતો હોય છે, એમાં આખો પ્રોજેક્ટ એ સ્કોચની અંદર મોકલી આપવામાં આવ્યો. અને 4 દિવસ પહેલા આખા પ્રોજેક્ટને સ્કોચનો પહેલો એવોર્ડ પ્રાપ્ત થયો. આપણે કોઈ એવોર્ડ મેળવવા માટે કામ નથી કરતા મિત્રો, એવોર્ડ મેળવવા માટે કામ નથી કરતા. પણ જ્યાં કોઈ ન પહોંચ્યું હોય ત્યાં પહોંચવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરે ને કરવું જોઈએ મિત્રો. આ નજીકના ગામડાઓ તો બધા જ છે મિત્રો. દૂર દૂરના ડાંગ જેવા જિલ્લાના છેલ્લામાં છેલ્લા ગામોમાં બોર્ડર ઉપર કોણ જશે? રાજસ્થાનની બોર્ડર અને ગુજરાતની બોર્ડર ઉપર રહેતા પરિવારોને કોણ સ્પર્શ કરશે મિત્રો? અને એટલા માટે જરૂરી છે આપણે બધા જ એવી પાર્ટીના સદસ્યો છીએ, એવી પાર્ટીની અંદર કામ કરી રહ્યા છીએ, અને આપણને કહેવામાં પણ આવ્યું છે
છેવાડાના માનવી સુધી સરકારની સહાય ન પહોંચે ત્યાં સુધી સરકારે સંતોષ ન લેવો જોઈએ. મિત્ર આ મેં કર્યું છે એવો મારો ભાવ નથી મિત્ર, પણ જયારે સંવેદનાની વાત કરું, જયારે વેદનાની વાત કરું છું, ત્યારે આ દૂર બેઠેલા કોઈ ભાઈ, કોઈ બહેન, કોઈ બાળક, કોઈ યુવા, એની સંવેદના સાંભળવાનું કામ આપણે બધાએ જ કરવું પડે. અને એવું નથી, એક પણ બાબત એવી નહીં હોય કે જે રાજ્ય સરકારના એજન્ડાની અંદર ન હોય. એવું રાજ્ય સરકારના એજન્ડાની અંદર ન હોય, રાજ્ય સરકારની કોઈ યોજનાની ન હોય એવી કે જે એમ કહી શકો હા આના માટે તો આપણે ત્યાં કોઈ યોજના જ નથી. એવું છે, એવું નથી. બધી જ યોજનાઓ આની અંદર છે. હજુ પણ બે મહિનાથી આપણે ગુજરાતની અંદર બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર મહિલાઓને થાય છે એના માટે એક અભિયાન છેડીશું. મિત્રો આમ ગણીએ તો લગભગ 1.5 કરોડ બહેનો 35 વર્ષની ઉંમરની હશે. મિત્રો શું આપણે 1.5 કરોડ બહેનો સુધી પહોંચી શક્યા છીએ ખરા? હજુ મારી પાસે જે આંકડા છે એ છે 20 થી 22 લાખ બહેનો એ પીએસસી કે સીએસસી સેન્ટર સુધી પહોંચી છે. આટલી બહેનોમાંથી લગભગ 20,000 બહેનો કેન્સરગ્રસ્ત નીકળી છે. આપ કલ્પના કરો, 20, 22, 30, 35 વર્ષની ઉંમરની માતા હોય, બે બાળકોની માતા, બાળકની ચિંતા હોય એને, પરિવારની ચિંતા હોય, કેન્સર થયું છે એની ખબર જ ન પડે એને, અને જયારે છેલ્લા સ્ટેજે પહોંચે ત્યારે સીએમ ના દરવાજો ખટખટાવે ત્યારે હું કેવી રીતે એમને મદદ કરી શકવાની છું? છેલ્લા સ્ટેજે પહોંચનાર બહેન જયારે મારી સામે આવીને વાત કરે છે, રડે છે, એ છેલ્લા સ્ટેજ નું કેન્સર છે અને ડોક્ટર આટલી દવાની મને વાત કરે છે, પરંતુ 2.5 મહિના કે 3 મહિનાથી વધારે જીવી ન શકવાની હોય છે. અને એક પરિવારમાંથી જયારે માં જતી રહે તો પરિવારની દશા શું થાય? મિત્રો બાળકોની સંભાળ, અનાથ બાળક, રણી ધણી કોણ, અભ્યાસની જવાબદારી કોની, ઘરમાં મા બાપ હોય, વૃદ્ધ હોય, એમની જવાબદારી કોની? અને એટલા માટે ભાઈઓ બહેનો, મારી પાસે દર સોમવાર અને મંગળવારે આવા બહેનો આવતા હતા. મને વિચાર આવ્યો કે આપણે અનેક ખર્ચાઓ કરીએ છીએ મિત્રો, અનેક ખર્ચાઓ કરીએ છીએ, બે રોડ ઓછા થશે તો ચાલશે, ચાલતા જઈશું. અમે પેલા જતા હતા ને, એવું છે ક્યાં બધી રોડ રહેતા આવ્યું છે, પણ કેન્સર ગ્રસ્ત મહિલાઓને બચાવવાનું અભિયાન રાજ્ય સરકારે ઉપાડવું જોઈએ, અને એના માટે કોઈ પણ ખર્ચ કોઈ પરિવારને ન કરવો પડે એના માટે રાજ્ય સરકારે આ સાહસ કરી દીધું છે. પીએસસી અને સીએસસી સેન્ટરો ઉપર બહેનો આવે છે. મેં તો આંગણવાડીની બહેનોને રિક્વેસ્ટ કરી, બહેનોને, કે ભાઈ દરેક ગામમાં આંગણવાડી છે, આંગણવાડીની બહેનો બાળકોને ભણાવવાની સાથે સાથે 10, 15, 20 બહેનોને નજીકના પીએસસી સીએસસી સેન્ટર ઉપર લઈ જાય, એની સારવાર જુએ ડોક્ટર, સ્ક્રીનિંગ કરે, અને સ્ક્રીનિંગ કર્યા પછી લાગે કે આને કંઈક શંકા છે તો ઉપર હોસ્પિટલમાં જાય. આ સેવા ભાવથી રાજ્ય સરકારે આ સ્ક્રીનિંગ કરવા માટેનું એક બીડું રાજ્યની અંદર ઝડપ્યું છે, અને હું આશા વ્યક્ત કરું છું આ બધાની સામે કે આપણે પોતે જ સ્વયં એક એક ગામની અંદરથી એક મહિલા બાકી ન રહી જાય કે જેનું સ્ક્રીનિંગ ન થયું હોય, અને ત્યાર પછી જો એ કેસ નીકળે તો આપણી સિવિલ હોસ્પિટલો, કિડની હોસ્પિટલો બધી છે જ ભાઈઓ.
એની સારવાર થઈ જશે એવું. અને બાળકને અનાથ બચ્ચા મનતા આપણે અટકાવી શકીશું મિત્રો. આ ભાવ સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરે મિત્રો. બાળકો, હું બહેનોને અભિનંદન આપીશ, અમારી આંગણવાડીની બહેનોને મિત્રો. માત્ર બે મહિનાની અંદર, માત્ર બે મહિનાની અંદર 45 લાખ બાળકોનું સ્ક્રીનિંગ કરાવ્યું છે. એની હાઈટ લેવાની, એનું વજન લેવાનું, એનો મસલ્સ પાવર માપવાનો, અને પગની અંદર સોજા છે કે કેમ એ જોવાનું, અને એમાંથી બાળક કુપોષિત છે, અતિ કુપોષિત છે કે સામાન્ય છે એ નક્કી કરવાનું. અને આપણે એટલા માટે શરૂ કર્યું છે કે ગુજરાતને કુપોષણમાંથી મુક્તિ અપાવી શકે. અને એક વાર એક દીકરી, નાની 2 વર્ષ 3 વર્ષ કે 4 વર્ષની દીકરી કુપોષણમાંથી મુક્ત થઈ જશે તો એ માં પણ કુપોષિત નહીં હોય. અને એ માં જ્યારે બાળકને જન્મ આપશે ત્યારે સ્વસ્થ બાળકને જન્મ આપશે. આ લાંબી પ્રક્રિયા છે બહેનો, આને એક બે કે એક કે 2 વર્ષની અંદર પૂર્ણ નથી થવાનું. પણ સતત કાળજી આપણે જો આ બધા જ બાળકોની લેતા રહીએ, આજે એના માટે રાજ્યની જુદી જુદી હોસ્પિટલોની અંદર બાળકો માટેના સ્પેશિયલ વોર્ડ ઉભા કરી રહ્યા છીએ આપણે, સ્પેશિયલ વોર્ડ. અને વોર્ડ એવો ન હોય કે બાળક એની અંદર જાય ને આમ ચારે બાજુ જુએ તો દુખી દુખી થઈ જાય. એને આખો વોર્ડ પોતાનું ઘર, પોતાનું બાલ મંદિર દેખાવું જોઈએ કે હું બાલ મંદિરમાં છું. અને એટલા માટે આ જેટલા વોર્ડ આપણે હોસ્પિટલોમાં બનાવવા જઈ રહ્યા છીએ એની અંદર બાળકોને બેસવાની નાની ખુરશી, ઘોડિયા, ફ્રૂટ્સ, સેંગ, ચણા, ગોળ અને રમકડા આનો ઢગલો કર્યો છે ત્યાં. જ્યારે પણ બાળકને એમ થાય કે મારે રમવું છે તો આરામથી રમે અને પોતાનું દુઃખ દર્દ ભૂલે. અને એક બાજુ એ દુઃખ દર્દ એ ભૂલી જાય ને તો દવાઓની અસર થાય. સ્પેશિયલ ડોક્ટરો એની સારવાર કરી રહ્યા છે બેના. આમાં આપણે યોગદાન આપી શકીએ કે ના આપી શકીએ? આમાં યોગદાન આપી શકીએ કે ના આપી શકીએ? આપણા ઘરમાં ઘણું બધું છે, ઘણું બધું હોય છે, આપવાનું કામ કરીએ હોસ્પિટલોની અંદર જઈને. બાળકના માથે હાથ ફેરવશો ને તો એ ધન્ય ધન્ય થઈ જશે, ધન્ય થઈ જશે. વિકલાંગ બાળક બને, આપણે આજ સુધી એમ માનતા કે બાળક વિકલાંગ જન્મે એટલે આખી જિંદગી વિકલાંગ જ રહે, ના એવું નથી. એટલા અનેક પ્રકારની ટેકનોલોજી નીકળી છે કે બાળક જન્મે ને ખબર પડે ડોક્ટરને કે આ વિકલાંગ બનશે, એના પગ આમ છે, આવા આકારના છે, તો તરત જ એની સારવાર સેવા શરૂ થાય છે. ને આજે એવા 3000 બાળકોના પગ સીધા કરવાનું કામ આ રાજ્ય સરકારે પૂર્ણ કરી દીધું બેઠો છે. આનો પ્રચાર પ્રસાર કરવો જોઈએ કે ના કરવો જોઈએ? કરવો જોઈએ કે ના કરવો જોઈએ? એક દીકરી મારી પાસે આવી, મને કહે કે મારા લગ્ન નથી થતા એવું છે. બહુ સટીક પ્રશ્ન હતો. મેં એનો ફેસ જોયો તો અહી વચ્ચેથી એના હોઠ તૂટેલા હતા, એટલે આખો ચહેરો કદરૂપો જ હોય, સ્વાભાવિક છે. અને વચ્ચેથી દાંત દેખાય, સ્વાભાવિક છે કે કોઈ યુવાન પસંદ ન કરે. એ દીકરીનો ચહેરો જોયા પછી, અને આમે ક્યાંક ક્યાંક તો આપણે જોતા જ હોઈએ છીએ આવા, પણ એ જોયા ને દીકરીની વેદના, 22-23 વર્ષની છોકરીની આ કથા, મને કોઈ લગ્ન નથી કરતું, મને મારા જેવો કોઈ છોકરો શોધી આપો બેન, તમે ના કરી શકો આવું બધું કામ? મેં કરી શકાય. અને એમાંથી મને વિચાર આવ્યો મિત્રો, જો વિચાર આવવામાંથી પ્રગટ થતો હોય છે એવું. અને આરોગ્ય વિભાગને આપણે સૂચના આપી કે જ્યાં પણ આવા જન્મેલા બાળકો હોય એ બાળકોના હોઠ ને પ્લાસ્ટિક સર્જરી કરવા માટેનો આયોજન કરો. પ્લાસ્ટિક સર્જરી કરવા, જરા ગયા મહિનાનો ગુજરાત અંક જોજો, મેં સ્પેશિયલી ગુજરાત અંક આના ઉપર બનાવડાવ્યો છે.
राज्य सरकार ने आ सिद्धि आपणा सौने ध्यान में होवी जोईए मित्र वस एवा बाळको 5000 बाळकोनो आपणे शोध करी मुंबई ने एक एनजीओ के जे आज काम करी रही छे एनी साथे आपणे एमओयू साइन कर्या अने एक बाळकनो केटलो खर्च थशे नक्की करी एनी पासे आपणे ऑपरेशन करावी रह्या छीए अने ए लोको अहीं आवीने आवा बाळकोना होठ सीववानुं काम अने ताळवुं ચોટી ગયું હોય તો એને ખુલ્લું કરીને બોલી શકે અને સાથે જમી શકે એ કરવાનું કામ આપણે આ એનજીઓને આપ્યું 5000 માંથી 2500 બાળકોના ઓપરેશનો થઈ ચૂક્યા હવે પ્રશ્ન આવશે કે મારું લગ્ન નથી થતું એવું નહીં આવે એટલા સુંદર મજાના એમના ચહેરા ગુજરાત અંક જ્યારે મેં હમણાં જોયો ત્યારે એક બાજુ એનો હોઠ એનો ચહેરો અને પ્લાસ્ટિક સર્જરી કર્યા પછીનો એનો ચહેરો એ જરા બંને જોજો કેટલો ડિફરન્ટ છે મિત્રો કોઈ ના કે આના હોઠ તૂટેલા હતા અને હવે પ્લાસ્ટિક સર્જરી થઈ છે મિત્રો દુનિયાની અંદર આવી જ્યારે ટેકનોલોજીનું સંશોધન થયું હોય ત્યારે એને આધુનિક ટેકનોલોજી ખરીદીને હોસ્પિટલોની અંદર આપી અને સમાજની અંદર આવા જેટલા પણ પ્રશ્નો છે એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને એનું આયોજન કરીને એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય અને સમાજના બાળકો માતાઓ ભાઈઓ એ બધાઓને આની સારવાર પ્રાપ્ત થાય એના માટે આપણી સરકાર કટિબદ્ધ છે મિત્રો હવે આપણી દ્રષ્ટિ એવી બનવી જોઈએ કે કોઈ પણ જગ્યાએ જ ગયા હોય કોઈ પણ જગ્યા લગ્નમાં જાઓ મરણમાં જાઓ ટ્રેનમાં જતા હોય એસટીમાં જતા હોય પ્લેનમાં જતા હોય જ્યાં જતા હોય ત્યાં મેળામાં જતા હોય અને ક્યાંક આવું હોઠ તૂટેલું બાળક આપણને દેખાય તો આપણે એનું નામ ઠામ લઈ જઈ અને એને હોસ્પિટલની અંદર દાખલ કરવાનું કામ આપણે કરવું જોઈએ બે દિવસ એમને કહેવાય આ બધું થાય જજે તારા નહીં જાય ક્યાં એને ખબર જ નથી આ તો ત્રીજી છોકરી છે ભલે ને નહીં થાય તો હું વાંધો છે એવું છે આમ કરશે એવું છે અને એ જ અંતે આપઘાતની અંદર પરિણામે છે બહેનો એ જ અંતે અસામાજિક તત્વ બનીને સમાજને હેરાન પરેશાન કરવાનું કામ કરતા હોય છે મિત્રો અને એટલે સમાજની અંદર આવા પ્રકારની જે કઈ પરિસ્થિતિઓ છે પરિસ્થિતિઓનો અભ્યાસ કરીને આપણે બધાએ એના માટેનો પ્રયાસ કરવો જોઈએ અને આ બધું ત્યારે જ શક્ય બને જ્યારે હૃદયમાં સંવેદના હૃદયમાં સંવેદના ભાવ પડ્યો હોય કે મારે આની આને મદદ કરવી છે સ્વને ભૂલી જાઓ ભાઈ બીજાને કેવી રીતે મદદરૂપ થઈએ એ જ આપણું કામ છે એવું પુસ્તક વિશે તો મારે કશું કહેવું નથી તમે વાંચજો સમય મળે તો વાંચતા વાંચતા ઊંઘ પણ આવી જશે એવું છે આનો જેટલું પણ વેચાણ થશે એમાંથી જે રકમ આવશે તે એ કન્યાઓના શિક્ષણ પાછળ જ વાપરવાની છે મિત્રો કન્યાઓના શિક્ષણ પાછળ વાપરવાની છે બીજું મેં એવું સૂચન કર્યું છે એમને અમલવારી કરી છે કે નથી કરી એવું છે સંસ્કારની વાત આપણે કરીએ છીએ મિત્રો ચોરી નહીં કરવી આમ કરવાનું તેમ કરવાનું આપણે કહેતા હોઈએ છીએ એટલે આજે મેં એક નિર્ણય કર્યો હતો અમેશભાઈ ને સંજયને બધા કહ્યું હતું કે બહાર ચોપડીઓ જ મૂકવાની આપણે એની સામે ઉભા રહેવાની જરૂર નથી જેને પુસ્તક લેવું હોય લે એની કિંમત બાજુમાં મૂકે એની કિંમત બાજુમાં મૂકે એમને એમ લાગે કે ના મત નથી મૂકો ના મૂકતો એમને લઈ જજો એમને લઈ લેજો પણ કૃતિ વગર કાર્ય વગર કદી પણ આવી પ્રમાણિકતા આ બધું નથી આવતું મિત્રો બોલવાથી નથી આવતું અને એટલે આજે તમને જે 12 પુસ્તકો ક્યાં મૂક્યા છે મને ખબર નથી પણ તમારે જોઈતું હોય તો એની અંદરથી પુસ્તક લઈ શકો છો કિંમત મૂકવી હોય તો મૂકજો ન મૂકવી હોય તો ઘરે લઈ જઈને બાળકોની સામે આપ વાંચજો તો પણ એની કિંમત વસૂલ થઈ જશે મિત્રો તો પણ એની કિંમત વસૂલ થઈ જશે
આની કોઈ પણ પુસ્તકની કિંમત ન હોઈ શકે, કોઈ પુસ્તકની કોઈ કિંમત ન હોઈ શકે, પણ મૂલ્યવર્ધન કરવું હોય સમાજની અંદર આ પ્રકારની મૂલ્યનિષ્ઠા પ્રમાણિકતા આચાર વિચાર સંસ્કાર એ બધું જ જ્યારે સમાજની અંદર આપણે આપવું હોય ત્યારે કોઈને કોઈ આવી ઘટનાઓ ઊભી કરવી પડે અને એમાંથી જ ધીરે ધીરે કરીને બાળકોની અંદર નાના નાની યુવાન દીકરીઓની અંદર એક પ્રકારના સંસ્કાર પેદા થતા હોય છે. અને એટલે આજે આ પુસ્તકના વિમોચન માટે સ્વામીજી અહીં પધાર્યા, હું એમનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. અને ડોક્ટર ચંદ્રકાંત ભાઈ પણ આ કામ માટે અહીં પધાર્યા અને આપણને બધાઓ અને દરવાજાની બંને મહાનુભાવે વાત કરી છે, એકદમ વાત કરવાની બાકી છે એ જણે આપણને કરી દીધી છે, તો બંને મહાનુભાવોનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. મંત્રીશ્રીઓ આવ્યા, ધારાસભ્યશ્રીઓ આવ્યા, આ સિવાય સ્વયં આવ્યા સંગઠનનો કાર્યક્રમ, બહેનોએ ખૂબ મહેનત કરી, ભાઈઓએ એમને સપોર્ટ કર્યો, બરાબર ને? મારે કહેવું તો પડે ને, કહ્યું મને ખબર નહોતી કે હોલ ભરાશે કે કેમ એવું છે, પણ હોલ તો ભરાઈ ગયો, બેસવા માટેની જગા પણ ન મળી એવું પણ આની અંદર થયું છે. અને એટલા માટે હિનાબેન અને એમની ટીમને, ભારતીય જનતા પાર્ટીને, મહિલા મોરચાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સમય કાઢીને આ બધા અહીં પધાર્યા એના માટે પણ આપ સૌને અભિનંદન પાઠવું છું. અને મારા પરિવારે આજે જહેમત ઉઠાવી અને એ મને હંમેશા યાદ રહેશે પુસ્તક આ બધાની વચ્ચે મૂકવાનો જે પ્રયાસ કર્યો સંજય અનાના આ બધાઓનો આભાર તો ના જ મનાય ને. એટલે પરિવાર તરીકે એમણે એમનું કર્તવ્ય નિભાવ્યું છે એ બદલ એમને પણ ધન્યવાદ આપું છું, ધન્યવાદ આપું છું. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.